વડોદરા શહેર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર વધુ દરજીપુરા વિસ્તારમાં એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. બ્રેકડાઉન થયેલું ટ્રેલર રસ્તાના મધ્ય ભાગમાં જ ઊભું રાખવામાં આવ્યું હતું. આક્ષેપ કરવામાં આવ્યો છે કે ટ્રેલર ચાલકે વાહન ખરાબ થઈ જતા રસ્તા વચ્ચે જ પાર્ક કર્યું હતું અને તેની આસપાસ કોઈપણ પ્રકારના સેફ્ટી સાઇન, રિફ્લેક્ટર અથવા ચેતવણીના બોર્ડ મૂક્યા ન હતા. પરિણામે પાછળથી આવી રહેલો એક્ટિવા ચાલક અચાનક ઊભેલા ટ્રેલરને જોઈ શક્યો ન હતો અને જોરદાર અથડાયો હતો. અકસ્માતમાં એક્ટિવા ચાલકને ગંભીર ઈજા પહોંચી છે. તાત્કાલિક તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો હોવા છતાં તેનું મોત થયું હતું. આ ઘટનાને લઈને સ્થાનિકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. હાઈવે પર સુરક્ષાની વ્યવસ્થા અંગે સવાલો ઊભા થયા છે. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આગળની તપાસ હાથ ધરી છે.